Hello dear students, good morning. Students, in this lecture we are discuss about the classification of the bryophytes, right? But in this semester we are studied about Rothmeller's classifications, right? ઘણા બધા સાયન્ટિસ્ટ લોકો આવીને બ્રાયોફાઇટ્સના ક્લાસિફિકેશન છે એ આપી ગયા છે. પણ આપણે લોકોએ જે સ્ટડી કરવાનું છે જે ક્લાસિફિકેશન્સ એ ક્લાસિફિકેશન્સ કેનું છે રોથ મેલર્સ, રાઈટ. એના સિવાય ઘણા બધા એવા સાયન્ટિસ્ટ લોકો હતા કે જેને બ્રાયોફાઇટ્સના જનરલ કેરેક્ટરિસ્ટિક્સના આધારે અલગ અલગ પ્રકારના ક્લાસિફિકેશન છે એ આપેલા છે, રાઈટ. પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સિલેબસ આધારે આપણે બધા સેમેસ્ટરમાં જે પણ ક્લાસિફિકેશન છે એ ફોલો કરીએ છીએ એ છે રોથમેલર્સનું ક્લાસિફિકેશન, રાઈટ. આગળના બધા લેક્ચર્સની અંદર આપણે જનરલ કેરેક્ટરિસ્ટિક્સ, જનરલ ઇન્ફોર્મેશન છે એ બ્રાયોફાઇટ્સની લઈ ચૂક્યા છીએ. So let's start Rothmeller's classifications of the bryophytes. In according the latest recommendations of the ICBN, હવે જે પણ ક્લાસિફિકેશન છે એને રિકમેન્ડેડ કોણ કરે? તો ICBN છે એ આપણી કમિટી છે. ICBN that means International Code of the Botanical Nomenclature, રાઈટ. હમણાં ICBN નું જે નામ છે એ કન્વર્ટ થઈને ICN થઈ ગયું છે. ધેટ મીન્સ ઇન્ટરનેશનલ કોડ ઓફ ધ નોમેનક્લેચર. હવે એ કોડ ઓફ ધ નોમેનક્લેચર ની અંદર બોટાનિકલ નોમેનક્લેચર પણ ઇન્ક્લુડ થઈ ગયું છે, જુઓલોજિકલ નોમેનક્લેચર પણ ઇન્ક્લુડ થઈ ગયું છે. એટલા માટે એ બી અને ઝેડ જે અલગ અલગ લખતા હતા, આઈ થિંક આ વર્ડ જે તમારે 12th સાયન્સની અંદર આવી ગયો છે, રાઈટ. તો અત્યારના જે નવા ટ્રેન્ડ પ્રમાણે જે નામ છે એ ICN છે. એટલે જે પણ ક્લાસિફિકેશન જે છે એ રિકમેન્ડેડ થતું હોય છે ICBN ના આધારે. કારણ કે ICBN ના અમુક રૂલ્સ રેગ્યુલેશન્સ હોય છે એના આધારે જ આખા ક્લાસિફિકેશન છે એ બનતા હોય છે. તો બ્રાયોફાઇટ્સ છે એની અંદર 3 ડિફરન્ટ ક્લાસ છે. હવે આ જે ડિફરન્ટ 3 ક્લાસ છે એ રોથમેલર ભાઈએ આપ્યા છે, રાઈટ. આના સિવાયના એંગલર છે, તખ્તજાન છે, પેન્ટલર છે, ઘણા બધા સાયન્ટિસ્ટ છે કે જે લોકોએ અલગ અલગ પ્રકારના ક્લાસિફિકેશન આપ્યા હતા. પણ આપણે જે ફોલો કરીએ છીએ એ છે રોથમેલરનું. તો આપણે જે સ્ટડી કરશું એ ખાલી એટલું જ સ્ટડી કરવાના છે. એના સિવાયના ક્લાસિફિકેશનમાં આપણે કોઈ પણ જાતનું નવું ડિસ્કશન કરશું નહીં. તો રોથમેલરના આધારે ચાલીએ છીએ. હવે વારંવાર આ નામ લઈશ નહીં, રોથમેલર, રાઈટ. હવે એમનામ આપણને યાદ રહી ગયું છે કે રોથમેલર ભાઈનું ક્લાસિફિકેશન છે. તો હવે આપણે એનું ક્લાસિફિકેશન એને જે આપ્યું છે એમાં શું ચેન્જીસ છે, એમાં એવું કઈ કેરેક્ટરિસ્ટિક્સ છે, કયા ક્લાસ છે, ડિવિઝન શું છે એ આપણે થોડું જોઈએ. તો ઓલરેડી I told you in a general characteristics, bryophytes is further divided into subdivisions, right? But here write down the 3 class. And in this class, first class is a Haptica, another is a Anthocerote, and the third is a Muscae, right? So these 3 class are the different from each other, and this basis of the characteristics, general, morphologicals, or the reproductive, all the characteristics, right? Haptica, that means a Hapticopsida, અને Hapticopsida ની અંદર બધા જ liverworts છે એ include થાય છે. Another second is Anthocerote. Anthocerote, that means Anthocerotopsida. નામ છે થોડુંક અટપટું છે, યાદ રહી જાય એવું છે, એમાં કશું બહુ ડિફિકલ્ટ છે નહીં. Anthocerotopsida. All the hornworts are the including in this class. And the last is a Muscae. And Muscae, that means a Bryopsida, right? And all the mosses are the including in this class, right? So these 3 categories of the bryophytes
Which categories? Liverworts, hornworts, and the mosses. Right? In these three categories, plants are divided into three different classes: Hapticopsida, Anthocerotopsida, and the Bryopsida. That's clear, right? Now, first class is a Haptica. Haptica, that means a Hapticopsida. તો હવે આપણે ખાલી જોવાના છીએ ત્રણે ત્રણ જે ક્લાસ છે Hapticopsida, Bryopsida and Anthocerotopsida. તો એ ત્રણે ક્લાસ વચ્ચે કયા કયા ડિફરન્સ છે એના જનરલ કેરેક્ટરિસ્ટિક્સ જે છે 10 થી 11 પોઈન્ટ હશે બધામાં એ 11-12 પોઈન્ટ આપણે યાદ રાખવાના છે કે આ એના મેઇન કેરેક્ટરિસ્ટિક્સ છે અને આ કેરેક્ટરિસ્ટિક્સના આધારે એ બ્રાયોફાઇટ્સની અંદર જ ડિફરન્ટ પડે છે એકબીજાથી. Right? So your first is a gametophytic plant body is either thalloids or the foliars. Right? Obviously બ્રાયોફાઇટ છે જનરલ આખું એક ડિવિઝન છે તો એની અંદર gametophytic phase, gametophytic generation is a predominant, right? In this gametophytic phase, gametophytic generations, this plant body is a thallus like structure and otherwise these are the foliars. Foliars, that means the leafy like structures. If foliars the lateral appendage એટલે leaf થાય. તમારા માટે ન્યૂ વર્ડ છે. appendages એટલે શું થાય? leaf થાય, right? These lateral appendages are the without midrib. હવે હેપ્ટિકા એટલે કે હેપ્ટિકોપ્સિડાના જેટલા પણ પ્લાન્ટ આવતા હશે એક્ઝામ્પલ આપણે જોશું એની અંદર તમને મિડરીપ છે એ જોવા મળશે નહીં લીવ્સની અંદર, રાઈટ? ઓલવેઝ ધીસ ઓલ આર ધ ડોર્સી વેન્ટ્રલ છે એ કેની મતલબ આગળ અને પાછળની સાઈડ જે છે એને ડોર્સલ સાઇટની વાત કરેલી છે. રાઇઝોડ વિધાઉટ ધ સેપ્ટા. રાઇઝોડ છે એની અંદર સેપ્ટા છે એબસન્ટ હશે. Each cells in the thallus contain the many chloroplasts. બધા cells ની અંદર chloroplast present હશે. But this chloroplast is without the pyrenoids. Here no any traces about the pyrenoids, right? This only chloroplast is present. Yes, this is a very important part. Here sex organs are embedded in the dorsal surface. Ventral surface and the dorsal surface, these two surface, right? So these sex organ are embedded in the dorsal side, right? હંમેશા dorsal side જ sex organ છે embedded થયેલા હશે. Embedded, that means a ખૂંચેલા, right? Here sporophyte may be simple. After the zygote, these zygote are divided into meiotically and form the capsule, right? Sporophytic phase ની આપણે વાત થઈ ગઈ છે general characteristics માં. So here in this class, this sporophyte is maybe simple, like example Rixia, right? Here only the capsule is present, no any food or the seta, or the differentiate into root, seta and the capsule. Sorry, यहाँ root ની જગ્યાએ foot આવશે, right? R છે यहाँ થોડુંક wrong છે ત્યાં F આવશે, એ ભૂલતા નહીં. Okay, so here simple and the advanced, this both type of the sporophytic phase are the involved, like this Markensia, Pellia and the Porella. In the all the species having this sporophytic phase is the advanced type. That means here all the region are the very clearly we can see foot, seta and the capsule. But in a Rixia only the simple type of the sporophyte, right? Here only present of the capsule, right? And this capsule is a lack of columella, right? Columella એટલે શું એમે આપણે વાત થઈ જ ગઈ છે એક વખત, right? General characteristics ની અંદર કે column like structure છે જોવા મળતું હોય, બટ આની અંદર જે capsule છે એની અંદર એવું column કે એવી કોઈ cavities column like structure જે જોવા મળશે નહીં. Now in this class four orders are the placed, right? હવે હેપ્ટિકોપ્સિડા ની અંદર 4 ઓર્ડર છે. ઓર્ડરના નામ છે બહુ જ ડિફિકલ્ટ છે, યાદ રાખવા થોડાક અઘરા છે, એને તમારે લખીને યાદ પણ રાખવા પડશે, રાઈટ? ફર્સ્ટ ઓર્ડર ઇઝ કેલોબ્રેલ્સ, સેકન્ડ ઇઝ જુન્જેરમેનિયલ્સ,
and third is a spirocarpels, and fourth is a markentials. તો માર્કેન્ટિયલ્સ છે એ સૌથી ઈઝી છે, રાઈટ, એ યાદ રહી જશે. જે માર્કેન્સિયા છે આ ઓર્ડરમાંથી એ આવતું હશે, રાઈટ. એમાં નામ ઉપરથી જ છે, એ બધા એકબીજાના નામ છે એ જેવા રિસેમ્બલ્સ હોય છે એના આધારે જ નામ છે એ આપવામાં આવ્યા હોય છે, રાઈટ. તો હેપ્ટિકોપ્સિડાના આ ચાર ઓર્ડર છે. કયા કયા છે? કેલોબ્રેલ્સ, જુન્જરમેનિયલ્સ, સ્પેરોકાર્પેલ્સ એન્ડ માર્કેન્ટિયલ્સ, રાઈટ. Another class is Anthocyrotopsida, right, એને Anthocyrote પણ કહેવામાં આવે છે. So here gametophytic plant body is a very simple type, thalloid, and this thallus is a dorsiventral, but here without air chambers, right, and this shows no internal differentiations of the tissue. હવે જેટલા પણ એન્થોસિરોટોપ્સિડાની અંદર ના મેમ્બર હશે એની અંદર ટિશ્યુ જે છે એને ઇઝીલી ડિફરન્શિએટ કરી શકાતા નથી. સ્કેલ્સ આર ધ એબસન્ટ ઇન ધ થેલસ. સ્કેલ્સ એટલે બહારની આખી જે રચના છે એને તમે માઇક્રોસ્કોપની અંદર ઓબ્ઝર્વ કરો તો એની જે સેલ્સની એરેન્જમેન્ટ હોય છે, ઉપરની એક પ્રકારની ચામડી, સ્કેલ્સ એટલે ચામડી, રાઈટ, એ એમાં આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ. પણ એન્થોસિરોટોપ્સિડાની અંદર એ પ્રકારની જે સ્કેલ્સ છે જે નોર્મલી જોવા મળતી હોય એ ટાઈપની સ્કેલ્સ છે એમાં ઓબ્ઝર્વ થશે નહીં. Each cells of the thallus possess a single large chloroplast with pyrenoid. Here, this chloroplast is also present, but here with pyrenoids. This chloroplast having a pyrenoids. Sporophyte is a cylindrical, only the partially dependent upon the same sporophytes for its nourishment. હવે જે સ્પોરોફાઇટ છે એ કેવું છે કે ગેમેટોફાઇટિક ઉપર ડિપેન્ડન્ટ હોય છે. આ જે સેમ ફાઇટ લખ્યું છે ને, બરોબર, ત્યાં આવશે ગેમેટોફાઇટ, કે આ જે સ્પોરોફાઇટ છે એ ગેમેટોફાઇટિક ઉપર શું હોય છે? ડિપેન્ડન્ટ હોય છે. શેના માટે? નરિશમેન્ટ માટે. નરિશમેન્ટ ધેટ મીન્સ આપણે જે પોષણ લેતા હોય છે, ન્યુટ્રિશન લે છે, એને બોટાનિકલ લેંગ્વેજની અંદર નરિશમેન્ટ કહેવામાં આવે છે, રાઈટ. આ એક ખોટું પાછું અહીં ટાઈપિંગ આવી ગયું છે, રાઈટ, ત્યાં આવશે ગેમેટોફાઇટ. તો સ્પોરોફાઇટ છે એને નરિશમેન્ટ માટે ડિપેન્ડન્ટ રહેવું પડે છે. It is differentiated into the bulbous of foods and the cylindrical capsule. Here seta in the meristematic. Right, here in the Anthocerotopsida, the sporophytic phase is a differentiate into foot and the capsule. Here seta is a placed in the meristematic cells. Meristematic cells એટલે કે જેની અંદર ડિફરન્સિએશન થઈ શકતું હોય, કન્ટિન્યુઅસ ડિવિઝન થાય અને ટિશ્યુ ને એની અંદર ગ્રોથ કરી શકે, રાઈટ. Endothecium forms the sterile central column. That means a columella in the capsule, right? હવે એન્ડોથેસિયમ જે અંદરનું લેયર છે આખે આખું આપણે જ્યારે સ્પોરોફાઇટિક ફેઝ, સ્પોરોફાઇટિક સ્ટ્રક્ચર જ્યારે ઓબ્ઝર્વ કરશું, સ્ટડી કરશું ત્યારે તમને ડિટેલ્સમાં ખબર પડશે, રાઈટ. તો આ જે એન્ડોથેસિયમ છે એક જે આપણું સ્પોરોફાઇટિક કેપ્સ્યુલ જે છે એની અંદરનું આખે આખું એક લેયર છે, બરોબર. હવે જે એન્થોસિરોટોપ્સિડા છે એની અંદર એક જ ઓર્ડર છે. હેપ્ટિકોપ્સિડાની અંદર જેમ 4 ઓર્ડર હતા એવી જ રીતના એન્થોસિરોટોપ્સિડામાં ઓનલી 1 ઓર્ડર છે અને ઓર્ડરનું નામ છે એન્થોસિરોટેલ્સ. ઓકે. Now third one class is Miscae. Miscae, that means a Brachida. All the mosses are displaced in this class. Here gametophytic phase is a differentiate into the prostate protonema and the erect gametophores. હવે બધાને ખ્યાલ છે કે જે સિસ્ટમ છે ડિફરન્ટ ટાઈપ્સની હોય છે. પ્રોસ્ટેટ પણ હોય છે, ઇરેક્ટ પણ હોય છે. પ્રોસ્ટેટ એટલે શું? જમીનને સમાંતર ચાલતું. ઇરેક્ટ એટલે શું? ઊભું હોય, રાઈટ. તો આનું જે ગેમેટોફાઇટિક સ્ટ્રક્ચર જે છે એ પ્રોસ્ટેટ પણ હોઈ શકે છે અને ઇરેક્ટ પણ હોઈ શકે છે. હિયર gametophore is a folious. Folious, that means a leafy-like structure, and these are the differentiate into and the axis and the lateral appendages like the leaves, but without midrib. Here also midrib is not clear, right? Rhizode is a multicellular with the oblique septa. Rhizode is a present, but here specific type of the septa, and this type is a oblique. Alters are the absent in the capsule of the sporangium. હવે
આપણે જ્યારે સ્પોરોફાઇટિક ફેઝ જોયું હતું એના જનરલ કેરેક્ટરિસ્ટિક્સની અંદર આપણે વાત થઈ હતી એલ્ટર્સ એટલે શું, એ જે સ્પોર હોય છે સ્પોરેન્જિયમ્સ હોય છે એની સાથે સાથે એલ્ટર્સ પણ જોવા મળે છે રાઈટ. આપણે જો કોઈને યાદ ના હોય તો એક વખત રિવિઝનમાં એક લેક્ચર લઈ લેજો. જે સ્પોરોફાઇટિક સ્ટ્રક્ચર જોયા તેમાં હતા એલ્ટર્સ જે સ્ટરાઇલ હોય છે, એ સ્પોરેન્જિયમની સાથે સાથે એલ્ટર્સ પણ જોવા મળતા હોય છે. Here sex organs are the produced in a separate branches immersed in the group of the leaves. હવે બ્રાયોપ્સિડાની અંદર જે કેપ્સ્યુલ જે હોય છે બરોબર, અને જે સેક્સ ઓર્ગન છે કેપ્સ્યુલ જે સેક્સ ઓર્ગન જે છે એ કેવા છે સેપરેટ હશે, અલગ અલગ બ્રાન્ચ ઉપર હશે રાઈટ. બ્રાયોપ્સિડાની અંદર 3 ઓર્ડર છે, બ્રાયલ્સ, એન્ડ્રિયલ્સ એન્ડ ધ સ્પેગ્નેલ્સ રાઈટ. ધીસ 3 orders are placed in this class રાઈટ. ટોટલ આપણે જોયું કેટલા ક્લાસ હતા, 3 ક્લાસ છે. કયા કયા ક્લાસ છે ત્રણે ત્રણમાં? ફર્સ્ટ ક્લાસ આપણે જોયો હેપ્ટિકોપ્સિડા, એના પછી આપણે જોયો બ્રાયોપ્સિડા એન્ડ થર્ડ વન ઇઝ એન્થોસિરોટોપ્સિડા. એની અંદર આપણે 3 અલગ અલગ કેટેગરી લીધી right. Liverworts, hornworts and mosses. All the hornworts are the placed in the hapticopsida. All the liverworts are the placed in the anthocerotopsida and all the mosses are the placed in the bryopsida. right. એ આપણે વાત કરી. એના સિવાય આપણે જોયું એ બધા જે ક્લાસ છે એના કેરેક્ટરિસ્ટિક જોયા, અને એની સાથે સાથે આપણે શું જોયા એની અંદર કેટલા ઓર્ડર છે રાઈટ. આપણે નોર્મલી જે રોથમેલરનું ક્લાસિફિકેશન જોયું એમાં આપણે સ્ટડી કર્યું કે જે ફર્સ્ટ ક્લાસ હતો આપણો હેપ્ટિકોપ્સિડા એની અંદર આપણે કેટલા ઓર્ડર જોયા? 4 ઓર્ડર હતા. એના પછી આપણે જે એન્થોસિરોટોપ્સિડા જોયું એની અંદર 1 ઓર્ડર છે રાઈટ. અને લાસ્ટ જે બ્રાયોપ્સિડા છે એની અંદર 3 ઓર્ડર છે. તો આ તમારે સરખી રીતના યાદ રાખવાનું છે, કારણ કે 2 માર્ક્સ અને 3 માર્ક્સની અંદર આ ક્વેશ્ચન છે વારંવાર પૂછાતો હોય છે. કોઈ પણ એક આખો ક્લાસ છે એ રાઇટ ડાઉન કરવાનો કહી દે અથવા ઓર્ડર લખવાનું પણ કહી દે. ઓર્ડર જે ખાસ તમારે યાદ રાખવાના છે, ઓર્ડરના નામ છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એ એકબીજા સાથે ઇન્ટરચેન્જ ના થાય એનું બહુ જ ધ્યાન રાખવું પડશે. હું એક વખત ઓર્ડરના નામ છે એ રિપીટ કરી આપું છું તમને. જે આપણે એન્થોસિરોટોપ્સિડા જોયું, એન્થોસિરોટોપ્સિડાની અંદર સિંગલ ઓર્ડર હતો રાઈટ. એની અંદર આવશે એન્થોસિરોટેલ્સ રાઈટ. એના સિવાય આપણે જોયું હેપ્ટિકોપ્સિડા, હેપ્ટિકોપ્સિડાની અંદર 4 ઓર્ડર હતા રાઈટ. એના નામ હું એક વખત તમને ફરી પાછા રિપીટ કરી દઉં. માર્કેન્ટેલ્સ હતું, જુન્જર મેનિયલ્સ હતું, કેલોબ્રેલ્સ એન્ડ સ્પેરોકાર્પેલ્સ રાઈટ. તો એ 4 ઓર્ડર હતા એ હેપ્ટિકોપ્સિડાની અંદર હતા. અને બ્રાયોપ્સિડાના તમે જોઈ શકો છો બ્રાયલ્સ, એન્ડ્રિયલ્સ એન્ડ ધ સ્પેગ્નેલ્સ. So this all informations about the classifications of the bryophyte, but these classifications by Rothmellers right. આના પછી હવે ફાઇનલી આપણે રિક્શિયા જે છે એ જીનસ જે આપણે સ્ટડી કરવાના છીએ રાઈટ, એ આપણે એના ક્લાસિફિકેશન એટલે કે એની સિસ્ટમેટિક પોઝિશન્સથી આપણે સ્ટાર્ટ કરશું.